નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 7મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર। વિડીયો શરૂ કરું એ પહેલા તમને ઓફર વિશે જણાવી દઉં। જન્માષ્ટમીની ઓફર છે, તમામ કોર્सेस ઉપર 50% એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ છે। એપ્લિકેશન ડાઉનલોડ કરો અને જે પણ તમારે કોર્સ લેવા છે, કરંટ અફેરની ઈ બુક નો લ્યો કે પછી કરંટ અફેર નો લ્યો કે પછી કંડક્ટર નો લ્યો અથવા તો કોઈ પણ અલગથી સબ્જેક્ટ નો લ્યો, દરેક વિષય ઉપર તમને 50%ની છૂટ મળશે। આજે માત્ર એક દિવસ સુધી આ ઓફર હવે વેલિડ છે। રાત્રે 11 વાગ્યે આ ઓફર સમાપ્ત થઈ જશે, તો જેમને ઈચ્છા છે વહેલી તકે લઈ શકે છે। કરંટ અફેરમાં હું આજ માટે એક સ્પેશિયલ ઓફર આપું છું। જેમને કરંટ અફેર આપણા ગમે છે અને આપણી ઈ બુક લેવાની ઈચ્છા છે, ઈ બુક છે, પીડીએફ, ટેસ્ટ સિરીઝ, આ બધું તમને કરંટ અફેરના કોર્સમાં મળે છે। તો જે 499 વાળો કોર્સ છે તમને આજના દિવસ માટે માત્ર 99 રૂપિયામાં પડશે। કરંટ 99 વાળું તમને કૂપન દેખાશે, બરાબર, એના ઉપર ક્લિક કરવાનું છે અને બાકી દરેક માટે તમને એક જન્માષ્ટમીનું દરેક કોર્સની અંદર કૂપન જોવા મળશે। જ્યાં તમે જન્માષ્ટમીના કૂપન ઉપર ક્લિક કરશો તો તમને 50%નું ડાયરેક્ટ ડિસ્કાઉન્ટ થઈ જશે। શરૂ કરતા પહેલા બે ક્વેશ્ચન છે હું તમને પૂછું છું, તો બે પ્રશ્નોના આન્સર તમારે મને કોમેન્ટ બોક્સની અંદર આપવાના છે। લાસ્ટ વિડીયોમાંથી તમારા માટે આ ક્વેશ્ચન છે। સૌથી પહેલો ક્વેશ્ચન છે, ફીડે વર્લ્ડ રેપિડ ટીમ ચેમ્પિયનશિપનું આયોજન કયા દેશમાં કરવામાં આવેલું હતું? તો આ ક્વેશ્ચન તમારા માટે છે। ઓકે, આ સૌથી પહેલો ક્વેશ્ચન। બીજું છે, આધાર લિંક બર્થ રજિસ્ટ્રેશન ફાઇલ શરૂ કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું છે? તો આ બીજો ક્વેશ્ચન તમારા માટે। લાસ્ટ વિડીયોમાંથી આ ક્વેશ્ચન છે, જેટલું પણ મેક્સિમમ વસ્તુ યાદ આવે એ લખવાનો પ્રયાસ કરવાનો છે। આમાં તમારે એ પણ કહેવાનું, જેમ કે આનું ટાઇટલ કોણે જીત્યું હતું, ઓકે, તો એ બધી વાત આપણે કરી હતી। ભારતની ટીમ કેટલામાં રેન્ક ઉપર હતી, એ બધી વાતો આપણે એમાં કરી હતી। એવી જ રીતે આમાંથી પણ જેટલું યાદ આવે એ લખવાનો પ્રયાસ કરવાનો છે। ચલો નેક્સ્ટ, હવે સૌથી પહેલો ક્વેશ્ચન આપણે આજના 7મી સપ્ટેમ્બરના કરંટ અફેરમાં। સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ તાજેતરમાં નીચેનામાંથી કઈ સંસ્થા છે કે એમના દ્વારા ગુજરાત ડિક્લેરેશન નામની પુસ્તિકા અથવા તો ડોક્યુમેન્ટ છે, ઓકે, એ જાહેર કરવામાં આવ્યું છે? તો ગુજરાત ડિક્લેરેશન નામનું એક ડોક્યુમેન્ટ જાહેર કર્યું છે। આમાંથી કઈ સંસ્થા છે કે જેણે આ જાહેર કર્યું છે? ઓપ્શન જ એવા આપશે સાહેબ કે તમે ગુજરાત યુનિવર્સિટી અથવા તો ગુજરાત વિદ્યાપીઠ છે પહેલું રાખે એટલે પહેલું એ જ લખવાનું મન થાય આપણને, પણ જો ડિટેલમાં જઈએ આપણે તો આ જે છે, બરાબર, એ WHO એ જાહેર કર્યું છે। ગુજરાત ડિક્લેરેશન છે, બરાબર, આ કોણે જાહેર કર્યું છે? ઓકે, તો આ WHO જાહેર કર્યું છે। જે મન થાય એ આન્સર નહીં લખવાનો, કરંટ અફેર બરાબર સ્ટડી કરવાના પછી આન્સર લખવાનો। તો અહીંયા ગુજરાત ડિક્લેરેશન નામનું જે ડોક્યુમેન્ટ છે, ઓકે, એ જેણે પબ્લિશ કર્યું છે એ સંસ્થાનું નામ છે WHO, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન। આની સ્થાપના છે 7મી એપ્રિલ 1948માં થયેલી। મુખ્ય મથક એનું સ્વિટ્ઝરલેન્ડના જેનેવાની અંદર આવેલું છે। અહીંયા સુધીની વસ્તુ ક્લિયર હોય તો હવે આપણે આગળની વાત કરીએ। આ જે ગુજરાત ડિક્લેરેશન નામનું ડોક્યુમેન્ટ છે એ શેના અંતર્ગત તૈયાર થયું? તો હમણાં જ તમને યાદ હોય તો ઓગસ્ટ 2023માં એક સમિટ થઈ હતી। આ સમિટની અંદર જે નિષ્કર્ષણ આવ્યા તો એમાં ગુજરાત ડિક્લેરેશન નામનું એક ડોક્યુમેન્ટ બનાવ્યું આ લોકોએ, અને આ ગ્લોબલ સમિટ ઓન ટ્રેડિશનલ મેડિસિનની એક સમિટ થઈ હતી। તો આ ક્યાં થઈ હતી? આ ગુજરાતના ગાંધીનગરમાં થઈ હતી। ઓકે, તો ત્યાં છે, બરાબર, જે નિષ્કર્ષણ નીકળીને આવ્યા છે તો એના ઉપરથી છે આમણે એક આખું ડોક્યુમેન્ટ તૈયાર કર્યું છે, એનું નામ આપ્યું ગુજરાત ડિક્લેરેશન। ઓકે, તો કોણે તૈયાર કર્યું? WHO એ તૈયાર કર્યું છે। ઓકે, અને કઈ સમિટ અંતર્ગત આ તૈયાર થયું? ગ્લોબલ સમિટ ઓન ટ્રેડિશનલ મેડિસિન। ઓકે, બાકી ગ્લોબલ સમિટ ઓન ટ્રેડિશનલ મેડિસિન પૂછે, ઓકે, ત્યાં સુધી એનું આયોજન ગાંધીનગરમાં થયું છે। અને આયોજન કોણે કર્યું? WHO અને ભારતનું આયુષ મંત્રાલય બંને મળીને કર્યું છે। ઓકે, આયુષ મંત્રાલય અને WHO બંને મળીને આનું આયોજન કર્યું હતું। અને બાકી તમને ગ્લોબલ સમિટની જગ્યાએ ગ્લોબલ સેન્ટર ઓફ ટ્રેડિશનલ મેડિસિન પૂછે તો ગ્લોબલ સેન્ટર ઓફ ટ્રેડિશનલ મેડિસિન આની સ્થાપના થઈ છે ગુજરાતના જામનગર ખાતે। આમાં પણ WHO સાથે મળીને સ્થાપના કરી છે આપણે આની। તો ટ્રેડિશનલ મેડિસિન માટેનું સેન્ટર પૂછે એ ક્યાં સ્થપાણું? તો ગુજરાતના જામનગરમાં। ટ્રેડિશનલ મેડિસિન માટેની સૌથી પહેલી ગ્લોબલ સમિટ એ ક્યાં થઈ એવું પૂછે તો એ ગાંધીનગરમાં થઈ, ગુજરાતમાં। ક્લિયર? આ 2 પોઈન્ટ અગત્યના છે, બેમાં ખાસ ભૂલ ન થાય એ ધ્યાન રાખવાનું આપણે। એના પછી હાલમાં જ ફિલ્મ એન્ડ ટેલિવિઝન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ કોણ બન્યું છે? તો ફિલ્મ એન્ડ ટેલિવિઝન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા એના અધ્યક્ષ બન્યા છે આર માધવન, હમણાં જ બન્યા છે। તો ઓપ્શન બી આપણો આન્સર થશે। તો આર માધવન છે આના અધ્યક્ષ બનેલા છે ફિલ્મ એન્ડ ટેલિવિઝન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના। ક્લિયર? તો આ ક્યાં આવેલી છે ફિલ્મ એન્ડ ટેલિવિઝન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા? આ મહારાષ્ટ્રના પુણેની અંદર આવેલી છે। હાલમાં જ આના અધ્યક્ષ બન્યા છે આર માધવન, એક એક્ટર છે, મોહબ્બતેમાં આપણે આને જોયેલા છે। ક્લિયર? તો આ જે ફિલ્મ એન્ડ ટેલિવિઝન ઇન્સ્ટિટ્યૂટ છે એની વાત કરું તો એની સ્થાપના
1960 થઈ, ક્યાં આવેલી છે? મહારાષ્ટ્રના પુણેમાં આવેલી છે. બાકી હમણાં જ અગત્યની નિયુક્તિ થઈ હતી, એ બધી નિયુક્તિ આપણે યાદ રાખવાની છે. જેમ કે આકાશવાણીની અંદર નવા પ્રિન્સિપલ ડાયરેક્ટર બન્યા એ વસુધા ગુપ્તા છે. ત્યાર પછી પાકિસ્તાનની અંદર નિયુક્ત કરવામાં આવેલા સૌથી પહેલા ભારતીય મિશનના મહિલા હેડ કોણ બન્યા છે? એ બન્યા છે ગીતિકા શ્રીવાસ્તવ, એમને યાદ રાખીશું. અને ભારતીય રેલવે બોર્ડના સૌથી પહેલા મહિલા અધ્યક્ષ એ કોણ છે? જય વર્મા સિન્હા. ઓકે, બાકી CSIR ના પણ સૌથી પહેલા મહિલા ડાયરેક્ટર છે, એનું નામ શું છે? નલ્લા તાંબી કલાઈ સેલ્વી. ઓકે, તો એમને પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? તો આ બધા અગત્યના મુદ્દાઓ છે જે નિયુક્તિ સાથે સંકળાયેલા છે. એના પછીનો પણ પોઈન્ટ નિયુક્તિ સાથે સંકળાયેલો છે. પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો, એના નવા મહાનિદેશક કોણ બન્યું છે? પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોના નવા મહાનિદેશક બન્યા છે મનીષ દેસાઈ. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. જે PIB માંથી હું તમને જે અમુક જે સરકારી કરંટ અફેર હોય એનો સોર્સ આપણને ક્યાંથી મળે તો કે PIB ન્યૂઝના આર્ટિકલમાંથી. ઓકે, તો જેટલા પણ સરકારી યોજનાઓ અથવા તો સરકારી મંત્રાલયો સાથે સંકળાયેલા જેટલા પણ ન્યૂઝ હોય એ મોટે ભાગે હું તમારા માટે PIB ન્યૂઝમાંથી ફાઉન્ડ કરતો હોઉં છું. તો અત્યારે એના નવા મહાનિદેશક બન્યા છે, આ બન્યા છે મનીષ દેસાઈ. આ એમને ખાસ યાદ રાખીશું. અને આ PIB છે કયા મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે એવું પૂછે તો સૂચના અને પ્રસારણ મંત્રાલય અંતર્ગત તે કાર્ય કરે છે. ઓકે, કોનું સ્થાન લેશે મનીષ દેસાઈ? તો કે રાજેશ મનોહરનું સ્થાન લેશે. બાકી PIB ની સ્થાપના છે બ્રિટિશ શાસનમાં થઈ ગઈ હતી 1919માં. 1919માં જ રોલેક એક્ટ આવ્યો હતો, એ આપણને યાદ હોવું જોઈએ. ગાંધીજી આને કાળો કાયદો કીધો હતો. ઓકે, તો રોલેક એક્ટ. પછી જલિયાવાલા બાગ છે એ પણ 1919માં જ બની હતી. આ બધા મુદ્દાઓ છે એ તમે આવી રીતે યાદ રાખી શકો કે ક્યારેક કોઈ વર્ષ ચર્ચામાં આવી જાય તો એ વર્ષની અંદર શું શું ઘટનાઓ બની છે એ તમે આવી રીતે યાદ રાખી શકો છો. ક્લિયર? બાકી સૂચના પ્રસારણ મંત્રી કોણ છે? અત્યારે અનુરાગ ઠાકુર છે અને PIB સૂચના પ્રસારણ મંત્રાલય અંતર્ગત તે કાર્ય કરે છે. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જાય. હાલમાં જ કયા દેશ દ્વારા વિશ્વની સૌથી પહેલી પોર્ટેબલ હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે? વિશ્વની સૌથી પહેલી પોર્ટેબલ હોસ્પિટલ છે, આનું નિર્માણ આપણા દેશ ભારતે કર્યું છે. આપણા માટે ગર્વની બાબત છે. ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો વિશ્વની સૌથી પહેલી પોર્ટેબલ હોસ્પિટલ છે એનું નિર્માણ તો આપણા દેશ ભારતે કર્યું છે. અને બાકી આ જે હોસ્પિટલ છે એને નામ પણ આપ્યું છે આરોગ્ય મૈત્રી ક્યુબ. આરોગ્ય મૈત્રી ક્યુબ નામની હોસ્પિટલ છે. કુલ આની અંદર 75 ક્યુબ છે. 75 ક્યુબ થી આખી હોસ્પિટલ બનાવી છે. અને આરોગ્ય મૈત્રી ક્યુબ છે એની રચના પ્રોજેક્ટ ભીષ્મ હેઠળ કરવામાં આવી છે. અને આ પ્રોજેક્ટ ભીષ્મ છે એ ફેબ્રુઆરી 2022માં શરૂ થયો. તો એના અંતર્ગત આરોગ્ય મૈત્રી ક્યુબની રચના કરી છે અને કુલ આની અંદર 72 ક્યુબ છે. આ જે હોસ્પિટલ છે પોર્ટેબલ હોસ્પિટલ 100 જેટલા લોકોને 48 કલાક સુધી તાત્કાલ સારવાર આપવા માટે આ હોસ્પિટલ સક્ષમ છે. ઓકે, બાકી એક આરોગ્ય મૈત્રી પરિયોજના છે એની પણ જાહેરાત પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરી હતી. આ ગ્લોબલ સાઉથ સમિટની અંદર કરી હતી. ઓકે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જાન્યુઆરી 2023 દરમિયાન કરી હતી મોટે ભાગે આ જાહેરાત. બરાબર. હાલમાં જ કયા રાજ્યમાં ભારતનો સૌથી પહેલો ગોરિલા ગ્લાસ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ છે એ સ્થાપવામાં આવશે? ભારતનો સૌથી પહેલો ગોરિલા ગ્લાસ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ છે એ તેલંગાણાની અંદર સ્થાપવામાં આવશે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો તેલંગાણાના હૈદરાબાદ ખાતે આ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ સ્થપાશે. તમે જ્યારે પણ કોઈ પણ ફોન લેવા જાઓ તો ત્યારે એની અંદર જે ગ્લાસ હોય છે, બરાબર, જે ઉપરની ડિસ્પ્લે હોય છે એની ઉપર જે પ્રોટેક્શન આપવામાં આવે છે જે ગ્લાસથી, એ મોટે ભાગે કોર્નિંગ ગોરિલા ગ્લાસનું હોય છે. બરાબર. તો કોર્નિંગ ગોરિલા ગ્લાસ છે એ કોર્નિંગ નામની એક કંપની છે જે આ પ્રકારનો ગોરિલા ગ્લાસ બનાવે છે. ગ્લાસનું નામ છે ગોરિલા અને જે કંપની બનાવે છે એનું નામ છે કોર્નિંગ ઇન્ક. તો કોર્નિંગ ઇન્ક નામની કંપની છે આ ગોરિલા ગ્લાસનું મેન્યુફેક્ચરિંગ કરે છે અને એને ભારતના પોતાનો પ્લાન્ટ સ્થાપ્યો છે. અને આ કયા દેશની કંપની છે? તો કે અમેરિકાની કંપની છે. મોટે ભાગે ફોન લેતા ને પહેલા ત્યારે આપણે શરૂઆતની અંદર છે ને લગભગ ટેકનિકલ ચેનલની અંદર વાત કરીએ તો ટેકનિકલ શર્માજી, ટેકનિકલ ગુરુજી આવી 2-3 ચેનલો યુટ્યુબ હતી કે જેમાંથી આપણે ફોનના સ્પેસિફિકેશન જોઈને આપણે ફોન લેતા હતા. તો ત્યારે મોસ્ટલી છે, બરાબર, જે પ્રોટેક્શન માટે જે વાત કરે છે તો એમાં કોર્નિંગ ગોરિલા ગ્લાસનું જ મોટે ભાગના અંદર રેડમીના ફોનની અંદર ને બધા ફોનની અંદર છે મોટે ભાગે છે અત્યારે કોર્નિંગ ગોરિલા ગ્લાસ છે વપરાય છે. ક્લિયર? બાકી જે સેમસંગ ને એવી બધી કંપનીઓ હોય છે પોતાનો પણ મેન્યુફેક્ચરિંગ કરતું હોય છે બધું. તો અમુક મોટી કંપનીઓ છે એપલ ને એ બધું પોતાનું વાપરતું હોય, પણ આવી બધી ઓપ્પો ને વિવો ને બધું છે તો એ મોટે ભાગે રેડમી ને બધા કોર્નિંગની ગ્લાસ વાપરે છે. ક્લિયર?
બસ એ બધું આપણે વધારે ડિટેલમાં નથી જવું, આપણે જસ્ટ આપણને ખબર હોવી જોઈએ કે જે ફોનની ઉપર ડિસ્પ્લેની ઉપર જે ગ્લાસ હોય, તમે ટફન ગ્લાસ લખાવો એની વાત નથી, આ ડિસ્પ્લેની ઉપર પણ એક ગ્લાસ હોય છે કાચનો, બરાબર, એ હોય કોર્નિંગ ગોરિલા ગ્લાસ, બરાબર, એની વાત છે. તો એનો આખો પ્લાન્ટ ભારતની અંદર સ્થપાય છે, આપણા માટે ગર્વની બાબત છે. ઓકે, તો આ ખાસ યાદ રાખશું. બાકી તેલંગાણાની વાત કરું તો ત્યાં નવા જે તેલંગાણાની હાઈકોર્ટ છે તે નવા મુખ્ય ન્યાયાધીશ બન્યા આલોક અરાતે, અને તેલંગાણા રાજ્ય છે એની સ્થાપના ક્યારે થઈ તો કે 22 જૂન 2014માં. ગુજરાતમાં જેમ 33 જિલ્લા છે એમ તેલંગાણાની અંદર પણ 33 જિલ્લા છે, આ ખાસ ધ્યાન રાખજો. તેલંગાણાની એક યોજના છે સાગુ બાગુ યોજના, આ હાલમાં જ લાગુ કરવામાં આવી છે અને આના માટે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ છે તેલંગાણાને સહાય કરશે. બાકી યુનેસ્કો અને તેલંગાણા રાજ્ય સાથે કરાર થયા છે બેઝિક પ્રિન્સિપલ ઓફ એઆઈ એથિક્સ માટે, બરાબર, તો એ પણ આપણે યાદ રાખીશું. તો આ બધા તેલંગાણા સાથે સંકળાયેલા અગત્યના મુદ્દા છે. તેલંગાણાના સીએમ પણ છે અત્યારે કે ચંદ્રશેખર રાવ, તો એને પણ યાદ રાખવાનું. ઇન્ટરનેશનલ ડે ઓફ ક્લીન એર ફોર બ્લુ સ્કાઈસ, આની ઉજવણી ક્યારે થઈ તો આ 7 સપ્ટેમ્બરે આજે આની ઉજવણી કરવામાં આવેલી છે. તો આજે છે ઇન્ટરનેશનલ ડે ફોર ક્લીન એર ફોર બ્લુ સ્કાય. ઓકે, તો આ સૌથી પહેલી વખત છે 2020માં આપણે ઉજવ્યો, અને આ વખતે આની થીમ છે 2023 માટે ટુગેધર ફોર ક્લીન એર, આ એની થીમ છે. સંયુક્ત રાષ્ટ્ર આ દિવસ ઉજવે છે, એટલે કે યુનાઇટેડ નેશન્સ આ દિવસ ઉજવે છે, સૌથી પહેલી વખત 2020માં ઉજવાયેલો, અને 7 સપ્ટેમ્બર આ દિવસ ઉજવીએ છીએ. હાલમાં 7 સપ્ટેમ્બરે કયા દેશનો સ્વતંત્રતા દિવસ હતો? જો યાદ હોવું જોઈએ તમને, હું તમને યાદ કરાવી દઉં. 14મી જે ઓગસ્ટ હતી, બરાબર, ત્યારે પાકિસ્તાનનો સ્થાપના દિવસ હતો. 15મી ઓગસ્ટે ભારત, પછી સાઉથ કોરિયા, નોર્થ કોરિયા, આ ઉપરાંત બહરીન અને ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગો, આ બધાનો સ્થાપના દિવસ છે ક્યારે આવે છે તો કે 15 ઓગસ્ટે આવે છે ભારતની સાથે. 17મી ઓગસ્ટે ઇન્ડોનેશિયાનો સ્થાપના દિવસ હતો. ઓકે, ત્યાર પછી 24મી ઓગસ્ટે કોનો સ્થાપના દિવસ હતો? 24 ઓગસ્ટે યાદ હોવું જોઈએ યુક્રેનનો સ્થાપના દિવસ હતો. અને એના પછી 31 ઓગસ્ટે કોનો સ્થાપના દિવસ હતો તો કે મલેશિયાનો સ્થાપના દિવસ હતો. તો આ બધા અગત્યના મુદ્દાઓ છે જે સ્થાપના સાથે સ્વતંત્રતા દિવસ સાથે સંકળાયેલા છે, બરાબર, સ્થાપના દિવસ હતો તો સ્વતંત્રતા દિવસ સાથે સંકળાયેલા છે, બરાબર. તો 14 ઓગસ્ટે પાકિસ્તાનનો સ્વતંત્રતા દિવસ, 15 ઓગસ્ટે ભારત ઉપરાંત બીજા 4 દેશોનો સ્વતંત્રતા દિવસ, 17 ઓગસ્ટે ઇન્ડોનેશિયાનો સ્વતંત્રતા, 24 ઓગસ્ટે યુક્રેનનો, 31 મલેશિયાનો, અને અત્યારે 7 સપ્ટેમ્બરે કોનો છે? 7 સપ્ટેમ્બરે છે બ્રાઝિલનો. તો આન્સર આવશે બ્રાઝિલ, ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ છે 7 સપ્ટેમ્બર 2023ના રોજ છે બ્રાઝિલ છે એનો સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી છે. બ્રાઝિલ ઉપર કોનું શાસન હતું સાહેબ? તો બ્રાઝિલ ઉપર છે પોર્ટુગીઝો છે, ઓકે, એનું શાસન હતું. ઓકે, તો ક્યારે મુક્ત થયો બ્રાઝિલ પોર્ટુગીઝોના શાસનમાંથી? તો 1822માં મુક્ત થઈ ગયો 7મી સપ્ટેમ્બરે. ઓકે, 7 સપ્ટેમ્બર 1822માં જ એમણે આઝાદી લઈ લીધી બ્રાઝિલે, અને તે સ્વતંત્ર થઈ ગયો. દક્ષિણ અમેરિકાનો એક દેશ છે બ્રાઝિલ, બ્રાઝિલની રાજધાની બ્રાઝિલિયા છે. બ્રાઝિલના રિયો ડી જેનેરિયો શહેરમાં 2016ના સમર ઓલિમ્પિકનું આયોજન થયેલું હતું. આ બધા મુદ્દા છે, યાદ રાખજો. વિશ્વના સૌ પ્રથમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત ડ્રોનનું નામ જણાવો, જેને હાલમાં લોન્ચિંગ કરવામાં આવેલું છે. ડ્રોનનું નામ છે ઇન્દ્રજાલ. ઓકે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. આવા કોઈ ડ્રોન જ નથી, આ જસ્ટ મેં ઓપ્શન બનાવેલા છે. તો ઇન્દ્રજાલ નામનું ડ્રોન છે. ઓકે, અને આ ઇન્દ્રજાલ નામનું જે ડ્રોન છે, ઓકે, એ કઈ કંપની બનાવેલું છે તો કે ગ્રેને રોબોટિક્સ નામની કંપનીએ આ ડ્રોન બનાવેલું છે. ઓકે, અને આ વિશ્વનું સૌથી પહેલું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત ડ્રોન છે. અને ડ્રોન નહીં પણ એન્ટી ડ્રોન સિસ્ટમ છે. ક્લિયર? શું છે? એન્ટી ડ્રોન સિસ્ટમ છે. અહીંયા મિસ્ટેક છે આપણી, મારી. આ જે છે આનું નામ શું છે? આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત એન્ટી ડ્રોન સિસ્ટમ છે. ઓકે, અહીંયા આપણી ક્વેશ્ચનની અંદર અને અહીંયા આન્સરમાં પણ થોડી ઘણી મિસ્ટેક રહી ગઈ છે. તો આ એક પ્રકારની એન્ટી ડ્રોન સિસ્ટમ છે, બરાબર. થોડીક ટાઈપિંગ મિસ્ટેક છે જે હું તમને કરેક્ટ કરાવી લઉં છું. તો આ સૌથી પહેલી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત ડ્રોન એન્ટી ડ્રોન સિસ્ટમ. ઓકે, એન્ટી ડ્રોન સિસ્ટમ. ઓકે, એનું નામ શું છે તો કે ઇન્દ્રજાલ. ઓકે, અને આ 360 ડિગ્રી કવરેજ આપવા માટે સક્ષમ છે. 4000 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલા માનવ રહિત ડ્રોન છે, એનાથી રક્ષણ આપવા માટે આ સક્ષમ છે. ઓકે, બાકી આની અંદર જે ડિવાઇસ નાખેલા છે એની પણ વાત કરી દો, એના પણ નામ આપવામાં આવેલા છે, જેમ કે ડ્રોનની અંદર સમાવેશ કરેલું
રિસોર્સ પ્લાનિંગ એન્જિન, ઓકે, એનું નામ છે ગ્રીન ઓએસ. પછી આની અંદર સમાવેશ કરેલા એઆઈ કમ્પ્યુટર મશીન જે યોજના બનાવવા માટે સક્ષમ છે એનું નામ છે હાઇવ માઇન્ડ. અને ડ્રોનની અંદર યુનિફાઈડ કમાન્ડ એન્ડ કંટ્રોલ એન્જિન રાખવામાં આવ્યું છે, એનું નામ છે ડેફ ઓએસ. આ બધા અગત્યના મુદ્દા છે, એ તમારામાંથી યાદ રાખવાના થશે. ક્લિયર? થોડાક વન લાઇનર ક્વેશ્ચન છે આજના વિડીયોની અંદર, જોઈ લઈએ. જેમ કે સૌથી પહેલો ક્વેશ્ચન બહુ અગત્યનો છે, હાલમાં જ કયા દેશ દ્વારા સૌ પ્રથમ વખત છે ઇસ્લામિક બેન્કિંગની શરૂઆત કરવામાં આવી છે? તો કયો દેશ છે કે જેણે સૌ પ્રથમ વખત ઇસ્લામિક બેન્કિંગની શરૂઆત કરી છે? આ દેશ છે રશિયા. રશિયાએ ઇસ્લામિક બેન્કિંગ સૌથી પહેલી વખત શરૂ કરી છે પોતાના દેશમાં. એના પછીનો બહુ અગત્યનો ક્વેશ્ચન, જ્યુરિચ ડાયમંડ લીગનું ટાઇટલ નીરજ ચોપડાએ જીત્યું નથી, પણ એમાં કયો મેડલ મેળવેલો છે? તો આમાં નીરજ ચોપડા છે સેકન્ડ રેન્ક ઉપર આવ્યા હતા. સિલ્વર મેડલ એમણે પ્રાપ્ત થયો હતો. તો ગોલ્ડ કોને મળ્યો હતો? ગોલ્ડ મળ્યો હતો જેકબ વડલેગને. એ ચેક રિપબ્લિકના ખેલાડી છે, તો એમને પણ યાદ રાખવાના. તો જ્યુરિચ ડાયમંડ લીગનું ટાઇટલ કોણે જીત્યું? તો કે જેકબે જીત્યું છે, અને નીરજ ચોપડાએ એમાં સિલ્વર મેડલ મેળવેલો છે. ઓકે, તો આ પણ યાદ રાખીશું. બાકી વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપની અંદર જે જેવલિન થ્રો હતી, બરાબર, તો વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપ તો કોણે જીતી લીધી હતી? તો કે એ નીરજ ચોપડાએ જીતી લીધી હતી. ક્લિયર? બાકી એના પછી હાલમાં જ કયા દેશના વૈજ્ઞાનિકો દ્વારા સૌ પ્રથમ વખત વાદળોમાં માઇક્રોપ્લાસ્ટિકના કણ શોધવામાં આવેલા છે? તો વાદળોની અંદર પણ હવે માઇક્રોપ્લાસ્ટિક મળી આવ્યું છે. આ જાપાનના વૈજ્ઞાનિકોએ શોધી કાઢ્યું છે, તો આન્સર આવશે જાપાન. હરિયાણામાં G20ના શેરપાઓની બેઠક થઈ. હાલમાં ભારતના G20ના શેરપા કોણ છે? અમિતાભ કાંત છે, એ G20ના શેરપા છે. નીતિ આયોગના ભૂતપૂર્વ ચેરમેન પણ રહી ચૂક્યા છે. અત્યારે કોણ છે? BVR સુબ્રમણ્યમ. તો એમને પણ યાદ રાખી લેશું. નીતિ આયોગની સ્થાપના થઈ હતી 1 જાન્યુઆરી 2015માં, અને પૂરું નામ થાય નીતિ આયોગનું નેશનલ ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મિંગ ઇન્ડિયા. આ નીતિ આયોગનું પૂરું નામ છે. બ્રિક્સ ઇનોવેશન ફોરમ, એમાં કોને વર્લ્ડ ઇનોવેશન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યું છે? તો તેલંગાણા રાજ્યના એક વ્યક્તિ છે, શાંતા થોટમ, એમને સન્માનિત કરવામાં આવ્યું છે. એક મહિલા છે. ઓકે, હાલમાં જ ભારતના સૌથી પહેલા અનમેન એરિયલ વ્હીકલ કોમન ટેસ્ટિંગ સેન્ટરની સ્થાપના કયા સ્થળે કરવામાં આવી? તો આ તમિલનાડુના શ્રી પેરમ્બદુર ખાતે કરવામાં આવી. આ એ જ સ્થળ છે જ્યાં રાજીવ ગાંધી છે, ઓકે, એમની હત્યા થઈ હતી. ઓકે, એમની હત્યા થઈ ત્યાં સ્થળે, એ સ્થળે અહીંયા આપણે અનમેન એરિયલ વ્હીકલ કોમન ટેસ્ટિંગ સેન્ટર છે એની સ્થાપના આપણે કરી છે. તો અહીંયા 7મી સપ્ટેમ્બરના વિડીયો આપણે સમાપ્ત કરીએ. આ સાથે જન્માષ્ટમીની આપ સૌને ખૂબ ખૂબ શુભકામના. ઓકે, આજે જન્માષ્ટમી છે, તો મારા ખ્યાલથી કદાચ તમે કોઈ વિડીયો જોવા માટે ફ્રી ન હો તો આવતીકાલથી તમે જે કદાચ ફેસ્ટિવલથી નવરા થઈ ગયા હોય તો હવે સ્ટડી ઉપર ફોકસ કરજો. અને એક્ઝામો છે GPSCની હવે નજીકમાં છે, તો થોડોક તમારો ટાઈમ છે ઓછો વેડફજો અને તમારા સ્ટડી ઉપર થોડુંક ધ્યાન આપજો. તો આપ સૌ છે, બરાબર, આપ સૌને એવી શુભકામના કે તમે તમારી પરીક્ષાની અંદર સફળ થાઓ.